ગુડ મોર્નિંગ દોસ્તો, આજે આપણે પાણી પંપ વિશે માહિતી લઈએ। પહેલાં ચક્કર સાફ્ટિંગમાં બેસાડી દેવાનું છે, પછી ધીરે ધીરે મારવાનું છે અને પછી ફેરવવાનું છે, પછી એક હથોડી સાફ્ટિંગ ઉપર મારવાની અને એનું સેટિંગ મેળવવાનું, પંપ ફ્રી છે કે નહીં, બરાબર। પછી સોલ્યુશન મારી દેવાનું છે પડિયામાં સોલ્યુશન એવી રીતે મારવાનું, ધાર ઉપર પડિયામાં સોલ્યુશન મારવાનું છે કે જેથી કરીને અંદર કોઈ પણ જગ્યાએ સોલ્યુશન ચોંટે નહીં અને પંપ ચોંટી ન જાય, એનું ધ્યાન રાખવાનું। પેકિંગ મૂકી ઉપર ઢાંકણું બેસાડી દેવાનું છે। ઢાંકણું બેસાડ્યા પછી હથોડી મારી દેવાની છે, જેથી કરીને કોઈ પણ જાતની એર હોય તો એ એર નીકળી જાય। આટલું કર્યા પછી માથે ઢાંકણું ઉપર સોલ્યુશન લગાડી દેવાનું છે અને ઉપરનું જે મેન ઢાંકણું છે એમાં સોલ્યુશન લગાડી દેવાનું છે અને એને તે પછી હથોડી મારી દેવાની છે। ધીરે ધીરે હથોડી મારી અને 4 બોલ્ટનું સેટિંગ કરી નાખવાનું છે।